અમદાવાદના રસ્તાઓ બિસ્માર હાલતમાં છે। શહેરમાં ઠેર ઠેર ખાડા પડવાના કારણે નાગરિકોની હાલાકીમાં વધારો થતો જાય છે। કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા મોટા મોટા વાયદાઓ કરવામાં આવે છે, પરંતુ સરવાળે તો મીંડું જ જોવા મળી રહ્યું છે। સ્માર્ટ સિટીના નામે કરોડોના ખર્ચ પાણીમાં, ચોપડે કરેલા વાયદાઓ પોકળ, દિવાળી સુધીની ડેડલાઇન છતાં હાલાકીની પરિસ્થિતિ યથાવત। અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા સ્માર્ટ સિટી બનાવવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે। સ્માર્ટ સિટીના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે। શહેરમાં દિવાળી સુધીમાં તમામ રસ્તાઓના વ્યવસ્થિત કરવાની વાતો કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરોની બેદરકારી તેમજ આળસાઈને કારણે નાગરિકોને બિસ્માર રસ્તાઓ પર પરિવહન કરવું પડે છે। પરિણામે મુસાફરોની તકલીફોમાં વધારો થાય છે। પણ અમને એટલી બધી તકલીફ પડે ને કે ખરેખર તો રિક્ષા લાઈન છોડીને ક્યાંક મહેનત મજૂરી કરવા જઈએ એવું અમારે વેઠવી પડે છે તકલીફ, કેમ કે આનો કોઈ નિકાલ આવતો નથી। નિકાલ આવે બી મહિનો બે મહિના થાય રોડ બની બી જાય ને પાછો એની જ પોઝિશનમાં રહે છે રોડ। ઓપરેશનમાં તો વારંવાર એની જનતા રજૂઆત કરે છે, પણ કોઈ નિકાલ લાવતો નથી। ઇલેક્શનનો ટાઈમ આવે એટલે બધા વોટિંગ માટે નીકળે કે આ કરાવી દઈશું આ કરાવી દઈશું, એમનું મતલબ પતી એટલે મેડમ ડબ્બાને ચાવી વાળી મૂકી દે એવું છે। કામ પૂરું કરતા નથી, એના લીધે અહીંયા માટી અને ધૂળની રજકણો બહુ ઉડે છે અને લોકોને શરીરમાં તકલીફ ઊભી થાય, નવા બીમારીઓ થાય છે અને કોઈ કોર્પોરેશન કે કોઈ નેતા અહીંયા ધ્યાન આપતું નથી। બિસ્માર રસ્તાઓને લઈને સ્પાઇનના દર્દીઓમાં પણ દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે। ત્યારે સ્પાઇનના ડોક્ટરો દ્વારા કેટલીક વખત લોકોને ખરાબ રસ્તા હોવાને કારણે વાહન ચલાવવાની પણ ના પાડવામાં આવે છે। આવા ખાડા ખરબચડાવાળા રસ્તાઓ ઉપર બાઇક ચલાવીએ તો સ્નાયુને અને કમરને ખૂબ જ જોર પડે છે, જેના લીધે ગાદી ખસી જવાના અથવા ગાદી ઘસાઈ જવાના પ્રોબ્લેમ્સ અને સ્નાયુ ખેંચાઈ જવાના લીધે કમરના દુખાવાના પ્રોબ્લેમ બહુ જ કોમન અને સામાન્ય રીતે જોવા મળતા હોય છે। જેને બહુ લાંબુ ટ્રાવેલિંગ ને બહુ લાંબી મુસાફરી રહેતી હોય છે એવા લોકોમાં કમરના દર્દના રોગો અથવા પ્રોબ્લેમ્સ વધારે જોવા મળતા હોય છે। માત્ર કાગળ પર કરવામાં આવેલ ખર્ચની વાતો મનપાના અધિકારીઓ કરી રહ્યા છે। કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આ વર્ષ શહેરના તમામ ઝોન માટે કુલ 337.96 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે। એ 185 કિલોમીટરના છેલ્લા 2 વર્ષના ખોદકામને કારણે અમદાવાદ શહેરમાં રોડોની કામગીરી ના સંદર્ભમાં ક્યાંક આપણને ભૂલ દેખાતી હતી, પરંતુ નવા રોડો જે છેલ્લા 2 વર્ષમાં બન્યા છે 2014-15માં અને 15-16માં લગભગ 404 કિલોમીટરના જે આ રોડ બન્યા હતા એમાંથી 4.04 એટલે કે 1% રોડ જ જે નવા રિસર્ફેસ રોડ બન્યા હતા એમાંથી ડેમેજ થયા હતા। અમદાવાદના રસ્તાની હાલત જોયા બાદ કહી શકાય કે કોર્પોરેશન માત્ર પોતાની વાહવાહી બતાવવામાંથી ઊંચું આવતું નથી। બ્રિંદા રાવલ, સંદેશ ન્યૂઝ, અમદાવાદ।